સાહેબ બધું આ જન્મે ના પતે. નરિયમ 168મું પાનું છે, 10 ફેબ્રુઆરી 2018 ને શનિવાર. મુશ્કેલીના લાભો, પૂજ્ય મોટા, જીવન દર્શન. નરિયમ કાનો કાનો ખોવાઈ ગયો કેમ છે? આગળના કાગળમાં જણાવેલી રીતે જીવનમાં જે તે બધું સરળપણે પ્રગટ્યા કરવાનું છે એવી કશી કોઈ પ્રકારની બાંયધરી આપી શકતો નથી. સેવકને કહે છે, મોટા શિષ્યને, બધું સારું સારું થાય એવી બાંયધરી મારી નથી. સારું સારું થાય તો કોઈ વિકાસ થાય, અડાવડું થાય તો જ વિકાસ થાય. મુશ્કેલી વિના ઉચ્ચતરી આવવાનું કદી પણ બની શકવું શક્ય નથી બનતું. મુશ્કેલી, ઉપાધિ, અનેક પ્રકારના ગૂંચો, કોયડાઓ, એમજ ભયંકર વિઘ્નો, એ તો આપણી ભાવનાને પકડવાને માટે તથા આપણી પોતાની ભાવનાને તત્પરતાયુક્ત કેટલી તાલાવેલી જાગેલી છે આપણામાં તે ચકાસી જોવા માટેનો તે બધું તો કસોટીનો પથ્થર છે. ત્યારે જ આપણે લેવાઈ ગયા હોય. એ પથ્થર પથ્થર એકલો પથ્થર શું કરે? આપણે ઉપર ઘસવું પડે ને સોનું. તે ચકાસી જોવા માટેનો કસોટીનો પથ્થર છે મુશ્કેલીઓ, ઉપાધિ, ગૂંચો, કોયડાઓ. એટલું જ નહીં, પરંતુ સાધનાના ભાવને ઉચ્ચતર સ્થિતિએ પ્રગટાવવાને માટે બધું એક પગથિયારૂપ પણ છે. આવું બધું જે પ્રગટે છે, કેવું બધું? આવું બધું, હા, એ બધું જે આપણા જીવનમાં આવે છે તે બધું આપણામાં ઉત્તમ પ્રકારનું પુરુષાતન પ્રગટાવવા માટે જરૂરનું હોય છે. પુરુષાતન, હિંમત, સાહસ, જોર લગાડવાનું, ટક્કર લેવાની, પુરુષ લાતમાં, આત્મા જેવું શક્તિશાળી કોઈ, પુરુષાતન. જેમ કોઈને ભારેમાં ભારે વજન ઉચકવાનું કરવું હોય તો પહેલા તો એ થોડું થોડું વજન ઉચકવાનું શીખે, અને વધારે વધારે વજન ઉચકવાની શક્યતાને માટે હળવે હળવે એને વધારે વધારે તેણે વધારે વજન ઉચકવાની શક્તિ વધારતા વધારતા આગળ જાય જાય અને એમ અંતે ભારેમાં ભારે વજન પણ ઉચકી લે. અભ્યાસ થઈ ગયો એટલે નાની નાની મુશ્કેલીઓ આવે ત્યારે હારી ન જવું. એમાં ના હારીએ તો જીતતા થયા, જીતતા થયા તો મોટી મુશ્કેલીમાં પણ જીતી શકીએ. ટેવ પડી હોય ને જીતવાની, હારવાની આદત નથી મને, એવું ડાયલોગો ફિલ્મમાં આવતા હોય. મેં હારને કે લે પેદા નહીં હોતા, નહીં હોવા પછી ભલે હારી જાય પણ જોર એવું. ખલનાયક બોલે એમ, સાહેબ મારે કોઈ બાતે બાતે નહીં, આમ મજા આવે. અમુક કામ કરે તો થાય, ભાગી જાય, ઉપાડીને ફેંકી દે એમ છે 22 ફૂટ આગળ, હાડકા ભાંગી જાય. તેવી જ રીતે આ સંસાર વ્યવહારમાં અનેક પ્રકારના મુશ્કેલીઓ, ગૂંચો, કોયડાઓ વગેરે બધું આપણને આવવાનું છે. તે આપણામાંના ખમીરને ઉત્તરોત્તર વિશેષ તેજસ્વીપણે પ્રગટાવવાને માટે સાધના રૂપે છે. ખમીર એટલે પ્રસાદ નું ડબલું અંદર છે, લાવ તો ભાઈ. ખમીર, હા, જોશ, કરી લેવાની તાકાત. ખમીર, ખમીરવંતો ગુજરાતી, એવું ગીત છે ને, ખમીરવંતો ગુજરાતી, એવું ગીત આવે છે. હું તો છેલ છબીલો ગુજરાતી, છેલ છબીલો. ખમીર એટલે કામ કરી લેવાની કુને હવાળી જે સ્થિતિ થાય ને, જોર આવી જાય ને, કામ ફતે થઈ જાય, એ જોર, એનું નામ ખમીર. ખમીર વાળો કોઈ દી હારે નહીં. ખમીર નો ઓપોઝિટ મારાથી નહીં થાય, આપણું કામ નહીં. જેમ બોલી જાય એ ખમીર નું ઓપોઝિટ છે, માય કામ. કેમ ના થાય? પેલાથી થયું તો મારાથી કેમ ના થાય? એને એને રસ્તે આપણે હાલો થોડાક, એને જેવું થઈ જાય. અશક્ય કઈ છે જ નહીં, આપણે મિશન જ નાનું છે, પૈસા કમાવું, ખાવું, મજા કરવી. અરે ભાઈ મિશન નાનું થઈ ગયું તો હવે ધ્યેય નાનું થઈ જાય,
એમ પછી એમાં મજા નથી આવતી એ ખબર ના હોય, પણ ઘણાને જોઈ લે તો ખબર પડી જાય કે આમાં પડવા જેવું નથી. જાજુ પડવું નહીં સાહેબ, ખમીર ઉત્તરોત્તર વધે, પરંતુ તે બધું આપણે દિલના ઉમળકાથી સ્વીકારીને તેવા પ્રકારની ભાવનાથી એમાં પ્રવર્તેલા રહેવું પડે. બેડે બેડે જ જરાય કર્યું તો પરિણામ ઓપોઝિટ આવી જાય, તો જ તે બધું આપણને ખરેખર આ ખપનું નીવડવાનું છે. નક્કી જાણજો, ખપનું કામનું, હા ઉપયોગનું ખપ. ભાઈ બીજાને ખપમાં આવું, જમાનો જેવો હોય એવો, પણ આપણો ગુણ આપણે વિકસાવવાનો. કાલ હું દવાખાને આવતો હતો, કોઈ એક સ્કૂટી મૂકીને ગોંડલિયા સાહેબની દવા લેવા ઉપર ગયું હોય છે, પેલા ઢાળમાં આમ રાખી હોય, ત્યાં હાલતા હાલતા એક કપલ જતું હતું, યંગ કપલ હતું, તે હાથ અડી ગયો બધા ભાઈનું, તે નમી ગઈ એ હોય પકડી લીધી, પછી કેમે રે નહીં હરખું આમ કહું. પછી હું પસાર થતો હતો, મેં તું લાઈ જરા મદદ કરું, મેં આમ પકડ્યું તે ભાગ્ય બે હેન્ડલ મેં પકડ્યું તે બે હાલતા થઈ ગયા, હવે આપણે વાંધો નથી. એને એમ તું માલિક નહીં ભાઈ બોલ્યો, લાઈ લાઈ હું કરી દઉં તને તારથી. એ પકડે નાનો હતો જરાક બોડી, એનું સ્કૂટી જેવું જ હતું. ઓલો ભાઈ ઓલો ખૂણે દુકાન છે ને ખાડામાં દાંત કાઢે, સાહેબ આવું છે હવે તું આ આવ મને હાલ હાલ આવું બે થઈ રમું કર્યું. પછી જેનો જે ગુણ હોય ને એ આપણે વધારતા રહેવું, એવી રીતે ગુણ વધે આપણો, આપણે તો કામમાં આવ્યા ને સારું ચાલ એ આપણો ગુણ વધ્યો, મને કાંઈ નથી પડી તો શું છે ને એવું વિચારવા જઈએ તો નેગેટિવ થઈ જાય. હે જીવનમાં નેગેટિવ તો એટલું બધું ભરેલું હોય છે ને કાઢવું પડે સાહેબ. બોલો સાહેબ. રખપો લઈને જ જવો, એના પૈસા દેવા પડે ને, હાલ એકલો જ જવો, એકલો જવો, એકલો ગયો ને આપડે દિવસે દિવસે આવશું ને રાતે કઈક ઝાડ ઉપર ચડી જઈશું. ગયો ને તો રસ્તામાં રીંછ મળ્યો, પછી કે ભાગીશ તો અહીંયા પાછળથી પકડી લેશે, એટલે હળવે હળવે ઓલું થયું, રીંછ આમ તરાપ મારવા ગયો ને, તો વાણીએ થોડીક હિંમત કરી દીધી, રીંછના કાન પકડી લીધા, પણ આમ વાંકો વળી ગયો, એટલે ઓલી કોથળીમાંથી પૈસા પડ્યા રાખે સિક્કા, વાણીઓ કે જો મૂકું તો આખાઈ જાય. ત્યાં એવું થયું ને તો એક દરબાર બાપુ નીકળું ઘોડા ઉપર, બાપુ કે એ વાણી આ શું કરે છો, એ કે કાંઈ નહીં બાપુ, એ કે જો ના પૈસા ખંખેરું છું, કે એ કે કેમ, કે આજે રીતના કાન પકડે ને એટલે કે પૈસા ખરે છે. બાપુ કે તો એકલો એકલો લઈ જા લાભ, કે આવો ને બાપુ તમે લ્યો, કે પકડો કાન, બાપુ કાન પકડીને ઓલો ભાગી ગયો, ઓલે સ્કૂટી તમને પકડી દીધી. ખરો જમાનો છે એવું કરતા બધા બોલે દાંત કાઢે સાહેબ, આ જમાનો છે તો વાંધો નહીં, આપણે આપણું કામ કરો. હરિયો આપણે આપણું કામ કર્યા કરવું, એમ થોડું ઘણું ઉપયોગમાં આવવું, આપણે જોઈ ગયા તો કોઈને કામ લાગવું, યોગ્ય માણસ હોવું જોઈએ એ જોવાનું. એવા ઘણા કામ આપણા હાથમાં આવી જાય સાહેબ, હકારાત્મક અભિગમ આવે ને તો એવા કામ મળ્યા જ કરે, તેથી બેનને ના પોગાડીએ એને ઘરે. સ્વાભાવિક એટલા ગુણ તો આપણે મનુષ્ય તરીકે હોવા જ જોઈએ, નહીં તો આપણે શું કામના, ભગવાને રાજી ના થાય આપણને. ઉપરથી જોતો હોય કે આ બેન પડી જાય એમ છે ને, આમ જોયા કરે, પાછો ડૉક્ટર. નેગેટિવમાં કેવા સવાલો આવે, કેટલા વખતથી મથેથી કાંઈ થતું નથી, છોકરો ભણવા જાય છે પણ કોઈ દી નંબર લેવો નહીં, આમાં આવા નેગેટિવ મુદ્દાઓ આવે સાહેબ જીવનમાં. તમે તો કેટલા દિવસથી અહીં આમને અમર્યા, કંઈ પૈસા થયા નહીં, એવું નેગેટિવ નેગેટિવ, એટલે ભગવાન તથાસ્તુ તથાસ્તુ કહી રાખે છે, બેઠો બેઠો એ બીજું શું કરે. હે એ કાંઈ હતું, છઠ્ઠીના લેખ લખવા આવે ને વિધાતા, વાંચ્યું સાહેબ? બોલતો તે ભાઈ, પછી શું હતું, એક જન્મ થયો, કોરી નોટ અને પેન,
મૂકવામાં આવી છે. એ ભાઈ શેના માટે મૂકી છે? લે ગુડ્ડુ, યાદ કેવી રીતે કહેવાનું ભૂલી ગયો. તમારા લેખ લખવા માટે રાખીશ. તમારે લખી નાખવાનું, તમારે જે લખવું હોય એ છેલ્લે આવે. મારું તથાસ્તુ છે છેલ્લે આવે. પણ એવી લાંબી વાર્તા કરી આમ, એ ભાઈ નું એડ્રેસ લીધું ને પછી સોસાયટી કહી તો કે હા બંગલા નંબર એટલા, એ પછી પછી બધી નોટ જોઈ તો કોરી કે પણ ઇન્ડિપેન્ડન્ટ મારે લખવાનું કે તમારે લખવાનું. ભગવાન તો ઇન્ડિપેન્ડન્ટને નોટ આપી દે, લખવાનું તમારે છે, તમારું ભવિષ્ય મોડો કરવા. વિધાતા તો જન્મ આપીને છૂટી ગયા. એવો સારો મુદ્દો હતો, કેતા ના આવડે આપણને. એટલે એને એવું પૂછ્યું વિધાતાને કે તું આ બધા હિસાબ કેમ રાખે છે? આટલા બધા ચોપડા, આટલા બધા ચોપડા કરોડો હું લખ્યું છે, કોનામાં હું લખ્યું છે જોવા દે. બધાને જોયા તો સૌથી પહેલા થી કે આપણે આપણો નો જોઈએ, આપણે પાડોશી પાડોશી નો જોવા દે. ને હું લખ્યું છે કોરું, પછી બીજાને જોઈએ બધું કોરું. પુષ્પાંજલિ. હરિ ઓમ. વીરુ ભાઈ પડી ગયો. જય ગુરુદેવ. ખપનું નીવડવાનું, મુશ્કેલીથી વિઘ્નોથી ગૂંચોથી કોયડાઓથી ડરીને જે પાછું ભાગવાનું કરે એને કેવો જીવ કહેવાય? કાયર કહેવાય. નહીં કાયરનું કામ જો ને પ્રથમ પહેલા મસ્તક મૂકીએ પછી લેવું નામ. આગળ આગળ હરિના માર્ગ માં કાયર નું કામ નથી. કાયર એટલે કેવું? ભાગ માં આવેલું કામ બરાબર કરે નહી. આળસ પ્રમાદ એને ઘેરીને જ બેઠું હોય ગમે ત્યારે, ગમે ત્યારે આળસ પ્રમાદ હોય તો સાહેબ ભૂલચૂક બહુ આવે. તપેલીમાં કાણા વાળું લેવો હતો ને યોગીન, કાણું કાણું તપેલી વાળું, તપેલીનું કાણું હતું. રામકૃષ્ણ લેવા મોકલો, છેતરી શું કરે, છેતરાઈ જાય એનું રામકૃષ્ણ બુદ્ધો લખ્યો એમાં માસ્ટરે. એ એટલે છેતરાઈ જાય કે આળસ પ્રમાદની અંદર મગજ ફરતું હોય ને એટલે કોઈ છેતર જ ખબર ના પડે, એમાં આળસ હોય તપાસવામાં. એવો સરસ બુદ્ધો હતો, આળસ હોય એમાં જલ્દી વિશ્વાસમાં આવી જાય. મુશ્કેલીથી વિઘ્નોથી ઊંચોથી ને કોયડાઓથી ડરીને ભાગવાનું કરે એ કાયર કહેવાય. અને આ સાધનાના ક્ષેત્રમાં નામર્દનું કામ નથી. આવું આવું થતા કદાચ આપણે હાર પામીએ તેની હરકત ના હોય, પણ હાર પામતા પામતા પણ જીવન વિકાસની ભાવનાને હૃદય દ્રઢાવી દ્રઢાવીને તે પ્રસંગે મજબૂતમાં મજબૂત દ્રઢ મનોબળ મક્કમ સામનો આપી આપીને યુદ્ધ ખેલા કરીએ તો એવી રીતે હાર પામતા પામતા એમાંથી પણ આપણે સફળતા મળી જાય. આ જીવથી પણ અનેક વેળા એવી હાર પામવાનું બનેલું છે. એવી પ્રત્યેક હાર પામવાની હાર માળામાં પ્રભુ કૃપાથી એણે જીવતું જાગતું પ્રચંડ યુદ્ધ આપ્યું છે. પોતાની વાત કરે મોટા, અને તે વેળાએ તેણે પ્રભુ કૃપાને માટે પ્રાર્થનાઓ કર્યા કરેલી છે. એ બધી પ્રાર્થનાઓ આમાં આવે ને, એ બધી એ પ્રાર્થનાઓ જાણી તે જેમ પ્રભુની કૃપા પ્રસાદી છે ને પ્રેમ ભક્તિથી માનતો એવું હું ત્યારે ભગવાનની પ્રસાદી માનતો એમ જ પાછો તે સાધનાના ક્ષેત્રમાં એક ધારું રથ રહેવાને પુરુષાર્થન કર્યા કરવામાં પણ તે માનતો હતો. એમ છતાં તેમ કરવામાં પણ તેને હારવાનું તો બનતું, પોતાની ત્રીજા પુરુષ તરીકે વાત કરે છે, પરંતુ એમાં તે સમૂળગો નમી જતો નહીં. યુદ્ધ તો આપ્યા જ કરતો, મુશ્કેલીથી ના દબાય જ ફાવે છે. બોલો, આવી આખી ચોપડી છે છોકરીયા, વિચાર તો કરે કેટલું ભરેલું હિસામાં. હવે ખબર પડે કે જીણા કાકા જીવન દર્શન શા માટે આપતા. પાને પાને મુશ્કેલી ગુંજ કોયડા દેખાશે.
આપણે હર પડે આવવાના, કેમ બચવું એ આપણને શીખવાડે.